કેમ છે બાળકો? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ પહેલાંના હિન્દી વિષયમાં મળ્યા છીએ. તો હિન્દીમાં આપણે યશથી અભ્યાસ ક્રમ આગળ શીખીશું. ન સુધી આપણે અભ્યાસ કર્યો હતો, હવે આપણે યમાં આગળ સમજૂતી કરીએ. પઢો ઓર લીખો એટલે કે વાંચો અને લખો. અહીંયા કયો શબ્દ છે? ય. યથી કયો શબ્દ બન્યો છે? યજ્ઞ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમે ટપકા આપ્યા છે, એ ટપકાને જોડી અને શબ્દ બનાવવાનો છે જે તમને અહીંયા આપ્યો છે. એમાં ય આ રીતે તમારે ય લખવાનો છે. હવે તમે નીચે છો, ય કોઈ હશે જોડો, એટલે કે યથી યને જોડવાનું છે. એટલે કે જ્યાં ય છે એની ય સાથે આપણે શું કરવાનું છે? જોડવાનું છે. અહીંયા ય છે, અહીંયા ય છે, અહીંયા ય છે અને અહીંયા ય છે. જ્યાં ય છે એને આપણે યથી છે. હવે તમે બાજુમાં જોઈ શકો છો, ય ઢૂંકર ઉસ્કર ગોળાકાર બનાવો. તો ય શોધીને તેના પર શું કીધું છે? ગોળાકાર કરવાનું કીધું છે. તો ય અહીંયા છે, પછી આ લાઈનમાં નથી, અહીંયા છે, પછી નથી, અહીંયા છે, પછી નથી, અહીંયા છે અને અહીંયા છે. તો જે આ ય શબ્દ છે તો ત્યાં આપણે શું કરવાનું છે? ગોળ રાઉન્ડ કરવાનો છે. હવે જુઓ બાળક, નીચે સૂચના આપી છે તમને, યસે અલગ વર્ણ પર પોતાની નિશાની કરો. એટલે કે યથી જે જુદા અક્ષર મળે છે એના પર શું કરવાનું છે? આપણે પોતાની નિશાની કરવાની છે. ન ઉપર, ક ઉપર, ચ ઉપર, ખ ઉપર, ક્ષ ઉપર અને ન ઉપર. એવી જ રીતે આપણે અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો, યકે નીચે રેખા ખીચો. એ યની નીચે લીટી કરવાની છે. યજ્ઞમાં અહીંયા ય નીચે, યશમાં અહીંયા ય નીચે, કોયલમાં અહીંયા ય નીચે, ગાયનમાં અહીંયા ય નીચે, ક્ષત્રિયમાં અહીંયા ય નીચે, ગાયમાં અહીંયા ય નીચે. એટલે ય છે એની નીચે આપણે લીટી કરવાની છે. હવે તમે નીચે જુઓ, અહીંયા તમને સૂચના આપી છે, પઢો લીખો વાંચો અને લખો. અહીંયા તમને ય શબ્દ આપ્યો છે. તો યજ્ઞ એમાં યને આ રીતે ઉડતી જવાનું છે અને બોલતું જવાનું છે. અહીંયા ટપકા દ્વારા આપ્યો છે એને આપણે લીટી કરવાની છે અને બોલતું જવાનું છે. યજ્ઞનો ય એવી રીતે નીચે પણ તમારે કરતું જવાનું છે. હવે તમે પાછળના પેજમાં જુઓ, અહીંયા તમને ર શબ્દ આપ્યો છે. એમાં સૂચના આપી છે, ઉપર પઢો ઓર લીખો. રથી કેવો શબ્દ બન્યો છે? રથ. અહીંયા પણ તમારે લાઇનિંગ કરી આ રીતે શબ્દ ખૂટીને રથ શબ્દ બનાવવાનો છે. અહીંયા તમે જુઓ, રકો રકે સાથે અહીંયા આપણે જોઈએ છીએ કે રને રની સાથે આપણે જોડેલા છે. તો આવી રીતે રને ર સાથે જોડવાના છે. જ્યાં ગોળમાં ર શબ્દ છે એને ર સાથે જોડવાનો છે. ર ઢૂંકર ઉસ્કર ગોળાકાર નહીં, એટલે આમાં ચોરસમાં જ્યાં ર છે એના ઉપર શું કરવાનું છે? આવી રીતે ગોળાકાર કરવાનો છે અને શોધવાનો છે. હવે તમે નીચે જોઈ શકો છો, અહીંયા તમને દસે અલગ વર્ણન પર પોતાની નિશાની કરવાનું કીધું છે એ તમે જુઓ. તો રથી અલગ મળતા શબ્દ એટલે સ, ક્ષ, ગ, ન, ખ અને ક્ષ. તો આટલા ઉપર આપણે પોતાની નિશાની કરેલી છે. હવે આપણે રની નીચે લીટી કરવાની છે. જે ર શબ્દ આવે છે એમાં ર જે આવતું એ નીચે લીટી કરવાની છે. રથમાં ર, રક્ષકમાં ર, રજાઈમાં ર, ખરલમાં ર, મગરમાં ર, રજીમાં ર. તો જ્યાં ર છે એ નીચે આપણે શું કર્યું છે? લીટી કરી છે. તો એવી જ રીતે હવે તમારે નીચેના શબ્દમાં જુઓ. અહીંયા અહીંયા તમને સૂચના આપી છે, પઢો ઓર લીખો એટલે કે વાંચો અને લખો. અહીંયા તમને ર આપેલો છે ટપકા દ્વારા, એને તમારે ખૂટીને આવી રીતે લખતું જવાનું છે અને બોલતું જવાનું છે. આ રીતે તમારે નીચે પણ કરવાનું છે. લાઇનિંગ કરવાની છે, નીચે ર લખવાનું છે. તો આ રીતે તમારે તમારી પાઠ્યપુસ્તકની અંદર લેખન કરવાનું છે. તો સમજાઈ ગયું ને બાળકો? હવે પછી આપણે આગળના વિડીયોમાં સમજૂતી કરીશું.